Hello students, in last lecture we have seen examples to find integration of function f of z over the contour C where our contour C is the straight line. તો મિત્રો આગળના લેક્ચર્સમાં આપણે એવા એક્ઝામ્પલ જોયા હતા જેમાં ફંક્શન એફ ઓફ ઝેડનું આપણે ઇન્ટિગ્રેશન ઓન ધ કંટુર સી મીન્સ સ્ટ્રેટ લાઇન ઉપર ફાઇન્ડ કર્યું હતું. હવે દરેક એક્ઝામ્પલ્સમાં મિત્રો આપણને લાઇન્સનું ઇક્વેશન ડાયરેક્ટ આપેલા ન હતા. આપણને મિત્રો એ પોઈન્ટ આપેલા હતા જેના મદદથી આપણે સ્ટ્રેટ લાઇનનું ઇક્વેશન ફાઇન્ડ કર્યું હતું અને ત્યારબાદ આપણું જે ફંક્શન છે એને એક્સ અને વાયમાં કન્વર્ટ કર્યું હતું. સિમિલરલી ડીઝેડ કન્વર્ટ ઇન ડીએક્સ પ્લસ આઈ ડીવાય ફોર્મ. અને ત્યારબાદ મિત્રો આપણે કાં તો ઇક્વેશન એક્સ ફોર્મમાં કન્વર્ટ કરી શકીએ અથવા તો વાય ફોર્મમાં. એના રિલેટેડ મિત્રો આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કર્યું હતું. તો આ હતી મિત્રો મેથડ કોઈ પણ ફંક્શન એફ ઓફ ઝેડનું ઇન્ટિગ્રેશન એ સ્ટ્રેટ લાઇન ઉપર મીન્સ જ્યારે આપણું કંટ્રોલ સ્ટ્રેટ લાઇન આપેલી હોય ત્યારે કેવી રીતે ફાઇન્ડ કરવું. તો મિત્રો આપણને હવે કોઈ પણ ફંક્શનનું ઇન્ટિગ્રેશન ઓર સ્ટ્રેટ લાઇન કરતાં ફાઇન્ડ આવડે છે. હવે મિત્રો આ લેક્ચર્સમાં આપણે એવું એક્ઝામ્પલ જોઈશું જેમાં આપણું કંટુર હશે મિત્રો એની ક્લોઝડ કર્વ. સો ઇન ધીસ લેક્ચર વી વિલ ડિસ્કસ ધી એક્ઝામ્પલ ઓફ ધી ક્લોઝ કંટુર. સપોઝ વી હેવ ગિવન ધ કંટુર ઇઝ ધ સ્ક્વેર. આ મિત્રો આપણું કંટુર છે. તો આપણું કંટુર મીન્સ આ મિત્રો જે સ્ક્વેર છે એના ઉપર આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું છે. રેડી? સપોઝ ધીસ ઇઝ ધ પોઈન્ટ 0 0, this is the point 1 0, this point is 1 1 and this point is the 0 1. આ મિત્રો આપણું જે કંટુર છે એના ઉપર મિત્રો આપણે કોઈ ફંક્શન એફ ઓફ ઝેડ ડી ઝેડનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું છે. તો મિત્રો આપણને લાઇન્સ ઉપર ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરતા આવડે છે. તો એ જ રીતે મિત્રો અહીંયા આપણી પાસે 4 લાઇન છે. ધીસ કોલ ધી કંટુર C1, ધીસ કોલ ધી કંટુર C2, ધીસ કોલ ધી કંટુર C3 એન્ડ ધીસ કોલ ધી કંટુર C4. તો મિત્રો એકી સાથે આપણે ડાયરેક્ટ આખા ક્લોઝ કંટુરનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી શકતા નથી. બટ મિત્રો આપણને દરેક લાઇન્સનું ઇન્ટિગ્રેશન મીન્સ દરેક લાઇન્સ ઉપર ઇન્ટિગ્રેશન કરતાં મિત્રો આપણને આવડે છે. આને મિત્રો આપણે કંટુર C1 કહી દઈએ. તો આ મિત્રો આપણે એક સ્ટ્રેટ લાઇન થઈ ગઈ. રેડી? પોઈન્ટ 0 0 to 1 0. આના ઉપર મિત્રો આપણને ઇન્ટિગ્રેશન આપેલા ફંક્શન કરતાં આવડે છે. તો આની મદદથી મિત્રો આપણને જે ઇન્ટિગ્રેશન મળશે કયા કર્વ ઉપર મળશે મિત્રો? ઇન્ટિગ્રેશન ઓન ધ કર્વ C1. એ જ રીતે મિત્રો C2 ઉપર જેના પોઈન્ટ થશે 1 0 to 1 1, ધીસ ઇઝ ઓલ્સો સ્ટ્રેટ લાઇન. એ જ રીતે મિત્રો C3 1 1 to 0 1 અને લાસ્ટ વન C4 0 1 to 0 0. તો મિત્રો દરેક લાઇન્સનું આપણને ઇન્ટિગ્રેશન દરેક ફંક્શનનું ઓન ધ લાઇન ઇન્ટિગ્રેશન કરતાં આપણને આવડે છે. તો મિત્રો અહીંયા જે C1 C2 C3 C4 છે એ દરેક લાઇન્સ ઉપર આપણા ફંક્શનનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું અને ત્યારબાદ દરેકનું મિત્રો એડિશન કરવાથી આપણને જે આપણું ઇન્ટિગ્રેશન છે મિત્રો એવું વોલ કંટ્રોલ ઉપર મળી જશે મીન્સ આખા સ્ક્વેર ઉપર મળી જશે. તો મિત્રો આપણે ઇન્ટિગ્રેશન આ રીતે કેલ્ક્યુલેટ કરીશું. ઇન્ટિગ્રેશન સી ફંક્શન એફ ઓફ ઝેડ ડી ઝેડ is equal to first we find on the contour C1, so we write as the integration on C1 function f of z dz plus integration C2 f of z dz. Similarly integration C3 f of z dz and plus integration C4 f of z dz. તો મિત્રો દરેકનું આપણે સેપરેટલી ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું અને ત્યારબાદ દરેકનું આપણે એડિશન કરવાથી આપણને ફાઇનલ ઇન્ટિગ્રેશન ઓન ધ ક્લોઝ કંટુર મળી જશે મીન્સ સ્ક્વેર ઉપરનું મળી જશે. તો મિત્રો ઇન શોર્ટ કેવું હોય તો આપણે જે એક્ઝામ્પલ્સ મિત્રો આગળ કરેલા છે આગળ એક્ઝામ્પલ કરેલ છે મિત્રો ઓન ધી લાઇન એ જ દરેક એક્ઝામ્પલ્સ આમાં મિત્રો 4 વખત આપણે કરવાના રહેશે કારણ કે આપણે C1 ઉપર C2 અને C3 અને C4 દરેક લાઇનનું આપણે સેપરેટ ફાઇન્ડ કરીએ છીએ. તો મિત્રો અહીં જે આપણે એક્ઝામ્પલ કર્યા છે આ એક્ઝામ્પલ્સમાં આપણે 4 એક્ઝામ્પલ્સ કેલ્ક્યુલેટ કરવાના થશે અને એ 4નું આપણે એડિશન કરશું જેની મદદથી આપણને integration of function f of z on closed contour મળી જશે. So let's see first examples. અને મિત્રો તમને લાઇન્સ ઉપર ઇન્ટિગ્રેશન કરતાં ઓલરેડી આવડે છે. સો યુ કેન ઇઝીલી કેલ્ક્યુલેટ ધીસ એક્ઝામ્પલ. જસ્ટ અન્ડરસ્ટેન્ડ ધ ઇક્વેશન. સો નાઉ our next example, example number 9. What's the question? Find integration over the contour C. ફંક્શન ઇઝ 3z પ્લસ 1. મિત્રો ફંક્શન આપેલું છે આપણને 3z પ્લસ 1 ઇન્ટુ dz. મિત્રો આપણે કંટુર ખાસ અગત્યનું છે આપણા માટે. તો આ મિત્રો આપણે કંટુર આપેલું છે C ઇઝ અ સ્ક્વેર જોઇનિંગ પોઈન્ટ્સ
તો મિત્રો આપણું કન્ટુર કેવું છે, સ્ક્વેર છે, તો આપણે જાણીએ છીએ સ્ક્વેર હંમેશા ક્લોઝ હશે. રેડી? સો સી ઇઝ ધ સ્ક્વેર જોઈનિંગ પોઈન્ટ્સ. તો મિત્રો આપણો સ્ક્વેર બને છે કયા પોઈન્ટને જોઈન કરવાથી? ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0, ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1, ઝેડ ઇઝ ઇક્વલ ટુ વાય એન્ડ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ આઈ. તો મિત્રો હમણાં આપણે આગળ સ્ક્વેર જોયો એ જ આપણે અહીં સ્ક્વેર આપેલો છે, જેના કોઓર્ડિનેટ છે મિત્રો ઝેડ બરાબર 0, દેટ મીન્સ 0 0. ઝેડ બરાબર 1 મીન્સ રિયલ આપેલો છે મિત્રો, ઇમેજનરી થશે 0 મીન્સ 1 0. આમાં મિત્રો ઇમેજનરી આપેલા છે, રિયલ થશે 0, સો 0 1 એન્ડ ઇમેજનરી એન્ડ લાસ્ટ વન ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ આઈ, દેટ મીન્સ 0.11. તો મિત્રો આપણું સ્ક્વેર બને છે એ કયા પોઈન્ટને જોઈન કરવાથી બને છે? 0 0 1 0 0 1 અને 1 1. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ડ્રો અવર contour. So what we write our step? Here C is a square joining the points z is equal to 0, z is equal to 1, z is equal to I and z is equal to 1 plus I. તો મિત્રો આપણો અહીંયા કંટુર અહીં ડ્રો કરેલ છે. ધીસ અવર કંટુર. This is the coordinate our origin 0 0. This is the point 1 0. This point is the 1 1 and this point is the 0 1. That means z is equal to 0 is this point, z is equal to 1 is this point 1 0 and z is equal to I is this point 0 1 and z is equal to 1 plus I is this point 1 1. Or you can also give the alphabet point A, point B, point C and point D. Or you can also just write 0 0 1 0 1 1 and 0 1. હવે મિત્રો આપણે કેલ્ક્યુલેશન આ કરવાનું છે. ઇન્ટિગ્રેશન C 3z પ્લસ 1 dz ઓન ધી સ્ક્વેર. તો મિત્રો હમણાં આપણે જોઈએ પ્રમાણે આપણે એકી સાથે મિત્રો આખા ક્લોઝ કંટુરનું ઇન્ટિગ્રેશન આપણે કેલ્ક્યુલેટ કરી શકતા નથી, બટ મિત્રો આપણે દરેક લાઇન્સ ઉપર ઇન્ટિગ્રેશન કેલ્ક્યુલેટ કરતાં આપણને આવડે છે. તો આ મિત્રો જે આપણું ક્લોઝ કંટુર છે એને 4 કંટુરમાં આપણે ડિવાઈડ કરીશું. તો કઈ રીતે ડિવાઈડ કરીશું મિત્રો? આને કહી દઈએ મિત્રો આપણું ફર્સ્ટ કંટુર C1. તો આ મિત્રો આપણી સ્ટ્રેટ લાઇન થઈ ગઈ 0 0 to 1 0. એના ઉપર મિત્રો આપણે આપણું ઇન્ટિગ્રેશન કેલ્ક્યુલેટ કરીશું. ત્યારબાદ સેકન્ડ કંટુર આ છે મિત્રો આપણું C2. જોઈનિંગ ધ પોઈન્ટ 1 0 to 1 1 ઇઝ ઓલ્સો સ્ટ્રેટ લાઇન. This is the third contour say C3 joining the point 1 1 to 0 1 and last contour is say C4 0 1 to 0 0. So all are this straight line and we can easily find the integration on this straight line. તો મિત્રો દરેક લાઇન્સ ઉપર આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું. સો હિયર વી રાઇટ ઇન જનરલી. તો હું લખાશે મિત્રો ઇન્ટિગ્રેશન C 3z dz ઇઝ ઇક્વલ ટુ, આનો મિત્રો જે આન્સર થશે એના બરાબર કેના બરાબર થશે? તો કે આપણે દરેક કંટુર ઉપર આપણે એનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું. સો ઇન્ટિગ્રેશન C1 3z પ્લસ 1 પ્લસ ઇન્ટિગ્રેશન C2 3z પ્લસ 1 dz પ્લસ ઇન્ટિગ્રેશન C3 3z પ્લસ 1 dz પ્લસ ઇન્ટિગ્રેશન C4 3z plus 1 dz. This is called the equation number 1. આને કહેશું મિત્રો equation number 1. So first of all here we find the integration C1 3z plus 1 dz. તો જે રીતે મિત્રો આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી છે ઓન સ્ટ્રેટ લાઇન એ જ રીતે મિત્રો અહીં ફાઇન્ડ કરીશું. તો મિત્રો આપણો ક્વેશ્ચન આ છે, now we find integration C1 of the function 3z plus 1 dz on the contour C1. તો મિત્રો આપણું contour C1 જોઈએ તો એ સ્ટ્રેટ લાઇન છે, કયા પોઈન્ટને જોઈન કરવાથી? 0 0 to 1 0. તો મિત્રો આ જે લાઇન છે C1 એ કઈ લાઇન છે મિત્રો? એક્સ એક્સિસ છે અને આપણે જાણીએ છીએ પ્રમાણે એક્સ એક્સિસનું ઇક્વેશન થશે y ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો આપણે ઓલરેડી સેમેસ્ટર નંબર 4માં મલ્ટિપલ ઇન્ટિગ્રેશનમાં આપણે બધા જ ઇક્વેશનની ઇન્ફોર્મેશન મેળવી ચૂક્યા છીએ. એક્સ લાઇનનું ઇક્વેશન થશે y ઇઝ ઇક્વલ ટુ 0. આ જે મિત્રો લાઇન છે એ કયા પોઈન્ટમાંથી પાસ થાય છે? 1 0 માંથી પાસ થાય છે. રેડી? અને પેરેલલ ટુ વાય એક્સિસ. તો આ ઇક્વેશન થશે મિત્રો, આ લાઇનનું ઇક્વેશન થશે x ઇઝ ઇક્વલ ટુ 1. ધીસ ઇઝ ધ વર્ટિકલ લાઇન. ઇક્વેશન ઇઝ મિત્રો આપણે જેને કહીએ છીએ x બરાબર a. તો ઇન જનરલ મિત્રો x બરાબર a લાઇન એ કયા પોઈન્ટમાંથી પાસ થશે? પોઈન્ટ A0 માંથી પાસ થતી લાઇન છે. રેડી? તો આ મિત્રો આપણું પોઈન્ટ 1 0 છે. સો ઇક્વેશન ઓફ ધીસ લાઇન ઇઝ x ઇઝ ઇક્વલ ટુ 1. આ જે લાઇન છે મિત્રો કયા પોઈન્ટમાંથી પાસ થાય છે? 0 1 માંથી થાય છે અને પેરેલલ ટુ x એક્સિસ છે. તો આ લાઇનનું ઇક્વેશન થશે મિત્રો y ઇઝ ઇક્વલ ટુ 1. અને આ જે મિત્રો લાઇન છે એ આપણી y એક્સિસ છે અને y એક્સિસનું ઇક્વેશન થશે x ઇઝ ઇક્વલ ટુ 0. જો મિત્રો તમને ઇક્વેશન ખબર ન હોય તો આપણી મેથડ ઓલરેડી જાણીત છે પ્રમાણે તમે ફાઇન્ડ કરી શકો છો. કઈ રીતે? ડિટર્મિનન્ટ ઓફ xy1 આ મિત્રો કોર્ડિનેટ લખાશે 0 0 1 એન્ડ 1 0 1. સપોઝ મિત્રો આપણે આ લાઇનનું ઇક્વેશન ફાઇન્ડ કરવું છે
તો એના કોઓર્ડિનેટ છે 0 0 to 1 0. સો હિયર વી જસ્ટ રાઇટ ધી કોઓર્ડિનેટ એન્ડ જસ્ટ ગીવ ધી સિમ્પ્લિફિકેશન. સો એક્સ ઇન્ટુ ધીસ મલ્ટીપ્લાય વિથ ધીસ. સો 0 માઇનસ 0 માઇનસ વાય. આ મિત્રો 0 માઇનસ 1 થઈ જશે અને આ મિત્રો 1 થશે પ્લસ 1 ઇન્ટુ 0 માઇનસ 0. તો ફાઇનલ આન્સર મિત્રો એક્સ કોઓર્ડિનેટ 0 થઈ જશે માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ 0. દેટ મીન્સ વાય ઇઝ ઇક્વલ ટુ 0. આ મેથડથી પણ તમે મિત્રો ઇક્વેશન ફાઇન્ડ કરી શકો છો, જે આપણે ઓલરેડી આગળ એક્ઝામ્પલ્સમાં કરી ચૂક્યા છીએ. અધરવાઇઝ જો તમને ખબર હોય તો ડાયરેક્ટ તમે લખી શકો છો. સો નાઉ ટુ કેલ્ક્યુલેટ ધી ઇન્ટિગ્રેશન C1 3z plus dz. સો C1 ઇઝ ધી લાઇન જોઇનિંગ બાય ધ પોઇન્ટ્સ 0 0 to 1 0. તો મિત્રો C1 નું ઇક્વેશન થશે y બરાબર 0. તો મિત્રો y બરાબર 0 છે તો dy બરાબર થઈ જશે 0. ધેટ મીન્સ આપણું જે ફંક્શન છે મિત્રો એને કયા ફોર્મમાં કન્વર્ટ કરીશું? એક્સ ફોર્મમાં કન્વર્ટ કરીશું, કારણ કે આપણી આગળ ઇક્વેશન છે y બરાબર 0. તો બંને બાજુ મિત્રો આપણે ડેરિવેટિવ કરીએ તો શું થઈ જશે? dy બરાબર 0 થઈ જશે. રેડી? વિથ રિસ્પેક્ટ ટુ x. તો dy બાય dx બરાબર 0 લખાશે. સો dy ઇઝ ઇક્વલ ટુ 0. તો મિત્રો ક્વેશ્ચન આ રીતે લખાશે, ઇન્ટિગ્રેશન ઓવર C1 3z પ્લસ 1 dz. તો જાણીએ છીએ પ્રમાણે મિત્રો ફંક્શન આ આપણું f ઓફ z છે, એને આપણે કન્વર્ટ કરીશું x અને y ફોર્મમાં. રેડી? સો C1 આપણા છે મિત્રો કયા પોઈન્ટ જોઈન કરવાથી? 0 0 to 1 0. 3z plus 1. સો 3z plus 1 dz can be written as the 3 as it is. 3 અહીં મિત્રો as it is રહેશે. z બરાબર લખાશે x plus iy plus 1 અને dz આપણે રિપ્લેસ કરી છે dx plus i dy. રેડી? સો હિયર z રિપ્લેસ બાય x plus iy એન્ડ dz રિપ્લેસ બાય dx plus i dy. હવે મિત્રો આપણે ઇક્વેશન x ફોર્મમાં કન્વર્ટ કરીએ છીએ તો આપણી લિમિટ રહેશે xની, અને ફરજિયાત મિત્રો અહીં એક્સમાં કન્વર્ટ કરવું પડશે, કારણ કે આપણી જે વાયની લિમિટ છે એ તો કોન્સ્ટન્ટ આપેલી છે 0 to 0. સો અવર લિમિટ ઓફ એક્સ ઇઝ 0 to 1. સો વી રાઇટ ધી નેક્સ્ટ સ્ટેપ, ઇન્ટિગ્રેશન 0 to 1. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે y બરાબર સબસ્ટિટ્યુટ કરીશું અહીં 0 એન્ડ dy બરાબર લખાશે 0. તો આ મિત્રો આપણે સબસ્ટિટ્યુટ કરીએ છીએ. સો ઇન્ટિગ્રેશન 0 to 1, 3 એઝ ઇટ ઇઝ, x એઝ ઇટ ઇઝ. yની વેલ્યુ મિત્રો 0 હતી તો 0 પ્લસ 1 dx and dy is the 0. So here we substitute y is equal to 0 and dy is equal to 0. તો અહીંથી મિત્રો આપણું સિમ્પલ ઇન્ટિગ્રેશન સ્ટાર્ટ થઈ જાય છે, જે તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો. સો ઇન્ટિગ્રેશન 0 to 1 3x plus 1 dx. તો અહીંથી મિત્રો આપણે ઇન્ટિગ્રેશન કરેલ છે સિમ્પલી. સો 3x plus 1 ઇન્ટિગ્રેશન થશે મિત્રો 3 as it is x square by 2 plus x and limit is 1 to 0 and we get the answer is 5 by 2. તો મિત્રો આપણને જે આન્સર મળ્યો છે 5 by 2 એ ફાઇનલ આન્સર નથી. એ કયો આન્સર મળેલો છે મિત્રો? આપણને ઇન્ટિગ્રેશન C1 3z plus 1 dz is equal to 5 by 2. મીન્સ આપણે જે ક્લોઝડ કર્વ આપેલો છે મિત્રો સ્ક્વેર, એમાં આપણે જે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું છે મિત્રો એ આ લાઇન્સ ઉપર ખાલી આપણે જે ફાઇન્ડ કર્યું છે એ જ રીતે મિત્રો આપણે બાકીની 3 લાઇન્સ ઉપર ફાઇન્ડ કરીશું આ જ રીતે. તો બીજી લાઇન્સ છે મિત્રો C2 કન્ટુર્સ ઉપર ફાઇન્ડ કરીશું, જેના કોઓર્ડિનેટ છે 1 0 to 1 1. સિમિલરલી મિત્રો આ જ રીતે આપણે બાકીના કન્ટુર્સ ઉપર ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું. સો નાવ વી ફાઇન્ડ ઇન્ટિગ્રેશન ઓવર ધ કન્ટુર C2 3z plus 1 dz. તો મિત્રો હમણાં જોયું પ્રમાણે આપણી જે લાઇન્સ છે કયા પોઈન્ટને જોઈન કરવાથી બને છે? 1 0 to 1 1. અને આપણે જોયું પ્રમાણે મિત્રો આ લાઇનનું ઇક્વેશન થશે x બરાબર 1. જો તમને ડાયરેક્ટ ખબર ન પડતી હોય તો તમે ડિટર્મિનન્ટ મેથડથી પણ ફાઇન્ડ કરી શકો છો. સો ઇક્વેશન ઓફ ધીસ લાઇન ઇઝ x ઇઝ ઇક્વલ ટુ 1. તો x બરાબર 1 છે મિત્રો, તો dx બરાબર થઈ જશે 0. સો x ઇઝ ઇક્વલ ટુ 1 વી સબસ્ટિટ્યુટ એન્ડ dx ઇઝ ઇક્વલ ટુ વી સબસ્ટિટ્યુટ ધી 0. સો ઇન C2 equation of C2 is x is equal to 1 and implies dx is equal to 0. So integration C2 3z plus 1 dz is equal to integration C2 મિત્રો કયા પોઈન્ટને જોઈન કરી છે? 1 0 to 1 1. અગેન મિત્રો આ તો આપણું ફંક્શન કોમન સેમ જ રહેશે બધા કેસમાં. રેડી? તો સેમ એઝ લખાશે z રિપ્લેસ બાય x પ્લસ iy એન્ડ dz રિપ્લેસ બાય dx પ્લસ i dy. તો એમાં મિત્રો સબસ્ટિટ્યુટ કરીશું x બરાબર 1 અને dx બરાબર 0. ધેટ મીન્સ આપણા ઇક્વેશન કયા ફોર્મમાં થશે? y ફોર્મમાં થશે. તો એ મિત્રો તમે ઇઝીલી ખબર પડી જશે, જેમ કે x બરાબર 1 મળ્યા છે તો dxની વેલ્યુ 0 થશે. ધેટ મીન્સ તમારે ઇક્વેશનને yમાં કન્વર્ટ કરવાનું થશે. આગળ જોયું પ્રમાણે મિત્રો y બરાબર 0 હતા તો તમારે ઇક્વેશન xમાં કન્વર્ટ કરવાનું થશે. તો એમાં મિત્રો તમારે કોઈ જાતનું કન્ફ્યુઝન રહેશે નહીં. એ તમને મિત્રો ઇક્વેશન ઉપરથી ખબર પડી જશે કે આપણું ઇક્વેશન કયા ફોર્મમાં કન્વર્ટ થશે. તો આ મિત્રો ઇક્વેશન x બરાબર 1 સબસ્ટિટ્યુટ કરીશું અને એનું ડેરિવેટિવ કરી મિત્રો તો dx બરાબર 0 થશે. સો એવી જ સબસ્ટિટ્યુટ ધ વેલ્યુ.
હવે મિત્રો અહીંયા ભૂલથી જે લિમિટ છે 1 to 1 ન લેતા, કારણ કે આપણે ઇક્વેશન વાય ફોર્મમાં કન્વર્ટ થશે અને લિમિટ થશે 0 to 1. સો લિમિટ ઓફ વાય ઇઝ 0 to 1, 3 plus 1 plus iy plus 1, 0 plus i dy. તો મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે x બરાબર 1 અને dx બરાબર 0. તો મિત્રો આપણું ફંક્શન આ રીતે રહેશે 0 to 1, x બરાબર 1, 3 as it is, x is equal to 1, so 1 plus iy plus 1 into dx બરાબર 0, તો મિત્રો વધશે i dy. સો અગેન મિત્રો જે 3 છે એની ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે, સો 3 plus i3y plus 1 plus id into i dy. તો અહીં મિત્રો થઈ જશે 4 plus 3iy into i dy. આ મિત્રો કોન્સ્ટન્ટ છે, આપણે એને આઉટસાઇડ લઈ લઈશું. તો આ મિત્રો આપણું જે ફંક્શન છે 4 plus 3i એનું આપણે ઇન્ટિગ્રેશન કરીએ તો 4નું ઇન્ટિગ્રેશન થશે 4y and yનું ઇન્ટિગ્રેશન થશે y square by 2, 3 as it is, and limit is 1 to 0. So here we just apply the limit and we get the simplification. We get the answer 4i minus 3 by 2. મિત્રો અહીં સિમ્પ્લિફિકેશન આપેલ છે જે આપણને મળે છે 4i minus 3 by 2. You can easily calculate this. તો આ મિત્રો આપણને જે આન્સર મળ્યો છે, કયા આન્સર મળેલ છે? ઇન્ટિગ્રેશન ઓવર ધ કર્વ C2 3z plus 1 dz, જે આપણને મળે છે 4i minus 3 by 2. એ જ રીતે મિત્રો હવે કર્વ C3 ઉપર ફાઇન્ડ કરીશું, સ્ટ્રેટ લાઇન ઉપર. રેડી? તો મિત્રોનું ઇક્વેશન આપણે જોઈ લઈએ. તો હવે મિત્રો આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીશું ઓવર ધ કન્ટુર C3. તો આ લાઇનનું ઇક્વેશન થશે મિત્રો જોઈએ પ્રમાણે y is equal to 1. This line known as the horizontal line. તો મિત્રો આપણું ઇક્વેશન થયું y is equal to 1. Now our equation is y is equal to 1. તો મિત્રો આનું ડેરિવેટિવ કરી વિથ રિસ્પેક્ટ ટુ x તો લખાશે dy by dx is equal to 0. So implies value of dy is equal to 0. તો મિત્રો આપણે y બરાબર 1 સબસ્ટિટ્યુટ કરીશું અને dy બરાબર 0 સબસ્ટિટ્યુટ કરીશું. That means our equation convert in a form of x. So now C3 is, equation of C3 is y is equal to 1, so dy is equal to 0, and our contour is the straight line point joining the 1 1 to 0 1, and similarly this is our function. તો મિત્રો આપણે જે ફંક્શન છે એને y માં કન્વર્ટ કરીએ છીએ, સોરી આપણું જે ફંક્શન છે x માં કન્વર્ટ થશે, કારણ કે y બરાબર 1 સબસ્ટિટ્યુટ કરીશું અને dy બરાબર 0. તો આ મિત્રો હવે જે લિમિટ લાગુ પડશે કઈ આપણી રહેશે? x ની લિમિટ રહેશે, અને x લિમિટ છે મિત્રો આપણી 1 to 0. સો હિયર વી રાઇટ ધ લિમિટ ઇન્ટિગ્રેશન 1 to 0, y બરાબર 1 સબસ્ટિટ્યુટ કરેલ છે અને dy બરાબર 0. તો ફંક્શન રહેશે મિત્રો 3 into x plus i, y here substitute the 1 plus 1 and dx, and dy is the 0. So our function is 3 into x plus i plus 1 into dx. And again here we just give the simplification. Integration 1 to 0, 3x plus i, 3i plus 1 into dx. આ મિત્રો આપણે સિમ્પલ ઇન્ટિગ્રેશન કરેલ છે જેનો આન્સર મળે છે -5/2 minus 3i. તો આ મિત્રો આપણને જે આન્સર મળ્યો છે એ આપણે ઇન્ટિગ્રેશન કેના ઉપર કરેલ છે? કહું C3 ઉપર કરેલ છે, જેનો આન્સર મળે છે -5/2 minus 3i. હવે મિત્રો બાકી રહ્યું ઇન્ટિગ્રેશન ઓન ધી C4. તો મિત્રો આપણો C4 લાઇન્સનું ઇક્વેશન જોઈએ તો આ મિત્રો આપણો કન્ટુર છે C4, જેનું ઇક્વેશન થશે x is equal to 0, કારણ કે કઈ લાઇન છે? y લાઇન છે, અને y લાઇનનું ઇક્વેશન થશે x બરાબર 0. તો મિત્રો dx બરાબર થઈ જશે 0. So x is equal to 0 and dx is equal to 0. So here we substitute this with both the values. So again we write the, now we find integration C4 3z plus dz, and equation of C4 is x is equal to 0, that means dx is equal to 0. So again we write integration over the contour C4 is, what is the C4? Point join 0 1 to 0 0, કારણ કે મિત્રો આપણું આ પોઈન્ટ છે 0 1 to 0 0. મિત્રો આપણે જેની ડિરેક્શન છે એ પ્રમાણે જવાનું રહેશે. આપણી ડિરેક્શન મિત્રો આ છે તો આપણી લોઅર લિમિટ થશે 0 1 અને અપર લિમિટ થશે 0 0. મિત્રો ભૂલથી નહીં પણ 0 0 to 0 1 લખતા નહીં, નકર તમારું એક્ઝામ્પલ રોંગ થશે, કારણ કે મિત્રો આપણે જે ડિરેક્શન છે એ ડિરેક્શનમાં જવાનું રહેશે. ધીસ ઇઝ ધ ફર્સ્ટ ડિરેક્શન, ધીસ ઇઝ ધ સેકન્ડ ડિરેક્શન, ધીસ ઇઝ ધ થર્ડ એન્ડ ધીસ ઇઝ ધ ફોર્થ. તો આ જ રીતે મિત્રો આપણો જે કર્વ છે એ ક્લોઝડ કર્વ થશે. સો જસ્ટ ફોલો ધી ડિરેક્શન્સ.
સો અવર પોઈન્ટ ઇઝ 0 1 2 0 0. હવે મિત્રો એક્સ બરાબર 0 સબસ્ટિટ્યુટ કરીશું અને ડીએક્સ બરાબર 0 સબસ્ટિટ્યુટ કરેલ છે મિત્રો અહીં. તો એનું સિમ્પ્લિફિકેશન આપવાથી મળશે મિત્રો અને લિમિટ આપણી રહેશે વાયની 1 to 0. સો લિમિટ ઇઝ ઇન્ટિગ્રેશન 1 to 0 3 into x સબસ્ટિટ્યુટ 0. સો 0 plus iy plus 1 dx સબસ્ટિટ્યુટ 0. સો 0 plus i dy. તો અહીં મિત્રો વધશે 3iy plus 1 into i dy. આ મિત્રો કોમન છે એને આપણે બહાર લીધા છે. 3i yનું થશે y² by 2 અને પ્લસ 1નું થશે y and limit is 1 to 0. And here we just substitute the limit and we get the simplification. મિત્રોનું સિમ્પ્લિફિકેશન આપવાથી આપણને આન્સર મળશે 3/2 minus i. You can easily give the simplification, you get the answer 3/2 minus i. તો મિત્રો દરેક આપણે જે ઇન્ટિગ્રેશન છે એ સેપરેટલી કંટ્રોલ ઉપર મળી ગયું છે C1 ઉપર, C2 ઉપર, C3 ઉપર ને C4. મિત્રો આ દરેક વેલ્યુ આપણે ઇક્વેશન નંબર 1માં સબસ્ટિટ્યુટ કરીશું. સો ફ્રોમ ઇક્વેશન 1, તો મિત્રો આપણે ઇક્વેશન 1માં દરેક સેપરેટલી આપણે જે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરેલ છે એની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીશું. સો હિયર વી સબસ્ટિટ્યુટ ઓલ ધ વેલ્યુઝ ઓફ ઇન્ટિગ્રેશન ઓફ C1, ઇન્ટિગ્રેશન ઓફ C2, ઇન્ટિગ્રેશન ઓફ C3 એન્ડ ઇન્ટિગ્રેશન ઓફ ધી C4. તો આ મિત્રો સિમ્પ્લિફિકેશન આપી છે આપણી. તો પ્લસ 5/2 માઇનસ 5/2. નાઉ હિયર માઇનસ 3/2 પ્લસ 3/2 પ્લસ 4i માઇનસ 4i. સો ફાઇનલ આન્સર ઇઝ ધી 0. મિત્રો ચારે જે આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરેલ છે એનું આપણે એડિશન કરીશું ઇક્વેશન 1માં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાથી, તો આન્સર મળે છે 0. તો આ મિત્રો આપણને કેનું ઇન્ટિગ્રેશન મળેલ છે? ઇન્ટિગ્રેશન ઓવર ધ કર્વ C 3z plus 1 dz. તો ફાઇનલી મિત્રો આખા સ્ક્વેર ઉપર આપણે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી છીએ તો એનો આન્સર મળે છે 0. તો આ રીતે મિત્રો આપણને જ્યારે કોઈ સ્ક્વેર આપેલા હોય, આપણું મીન્સ કંટુર મિત્રો ક્લોઝ આપેલું હોય, સ્ક્વેર આપેલા હોય, ત્યારે એનું ઇન્ટિગ્રેશન મિત્રો આપણે કઈ રીતે કરીશું? ફર્સ્ટ કંટુરનું કરીશું C1નું, ત્યારબાદ C2નું, ત્યારબાદ આપણે C3 ઉપર ફાઇન્ડ કરીશું અને ત્યારબાદ C4 ઉપર ફાઇન્ડ કરીશું. અને ત્યારબાદ મિત્રો દરેક કંટુર ઉપર આપણે જે ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરેલ છે એનું આપણે એડિશન કરીશું, જેનાથી આપણને ફાઇનલ ઇન્ટિગ્રેશન ઓન ધ કંટુર C f of z dz મળી જશે. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ મેથડ, ધીસ વેરી ઇઝી એક્ઝામ્પલ્સ. એ જ પ્રકારનો મિત્રો એક્ઝામ્પલ નંબર 10 છે જે તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. Now what is the question? Prove that integration C pi into e raised to pi z bar dz is equal to 4 into e raised to pi minus 1, where C is the square joining the point z is equal to 0, z is equal to 1, z is equal to 1 plus i and z is equal to i. મિત્રો અહીં આપણું કંટુર સેમ જ છે જે ઇક્વેશન નંબર એક્ઝામ્પલ નંબર 9માં હતું એ જ કંટુર મિત્રો છે આપણો સ્ક્વેર. આ મિત્રો ખાલી આપણું ફંક્શન ચેન્જ થયું છે. ફંક્શન આપેલું છે પાઈ ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ ઝેડ બાર, પાઈ ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ ઝેડ બાર ઇન્ટુ ડી ઝેડ. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો જ્યારે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી ત્યારે અહીંયા ઝેડ બાર આપેલા છે તો ઝેડ બાર બરાબર લખાશે મિત્રો. અહીં મિત્રો આપણે સિમ્પ્લિફિકેશન આપી પાઈ ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ ઝેડ બાર ડી ઝેડ. અને મિત્રો એક્સ અને વાય ફોર્મમાં કન્વર્ટ કર્યું તો આ રીતે થશે. પાઈ કોન્સ્ટન્ટ છે એજ ઇટ ઇઝ રહેશે, ઈ રેસ ટુ પાઈ એજ ઇટ ઇઝ. ઝેડ બાર મિત્રો કોન્જ્યુગેટ છે તો લખાશે એક્સ માઇનસ આઈ વાય અને ડી ઝેડ એજ ઇટ ઇઝ મિત્રો ડી એક્સ પ્લસ આઈ ડી વાય. તો અહીંથી મિત્રો તમે સરળતાથી એક્ઝામ્પલને તમે કેલ્ક્યુલેટ કરી શકો છો. તો મિત્રો આપણું જે કંટુર છે એ સેમ છે, આપણે જે એક્ઝામ્પલ નંબર 9માં હતું એ જ મિત્રો કંટુર છે, ખાલી મિત્રો આપણું ફંક્શન ચેન્જ થયું છે. અને બીજી વસ્તુ મિત્રો હમણાં પ્રૂફ કરવાનું છે આપણે આન્સર 4 ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ માઇનસ 1. મીન્સ મિત્રો આમાં આપણને આન્સર એ ખબર છે, ફાઇનલ આન્સર આપણો 4 ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ માઇનસ 1 આવવા જોઈએ. તો અગેન મિત્રો આપણે સેમ મેથડ ફોલો કરીશું. તો આ મિત્રો આપણે કંટુર ડ્રો કરેલ છે, આગળ જે એક્ઝામ્પલ નંબર 9માં ડ્રો કરેલ છે સેમ એ જ રીતે મિત્રો આપણે ઇન્ટિગ્રેશન લખેલ છે. ઇન્ટિગ્રેશન સી પાઈ રેસ ટુ પાઈ ઝેડ બાર ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ integration on C1, integration on C2, integration on C3 and integration on C4, and this is the called the equation number 1. અગેન મિત્રો સેપરેટલી આપણે ફાઇન્ડ કરીશું. તો અગેન મિત્રો આપણે ઇક્વેશન હવે તમને ઓલરેડી ખબર છે, રેડી. C1 નું ઇક્વેશન થશે y બરાબર 0 તો dy બરાબર 0 થશે. તો એના ઉપર મિત્રો આપણે C1 ફાઇન્ડ કરીએ તો આપણું ફંક્શન છે પાઈ ઇન્ટુ ઈ રેસ ટુ પાઈ ઝેડ બાર ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0 0 to 1 0 પાઈ ઈ રેસ ટુ પાઈ ઝેડ બારને રિપ્લેસ કરાશે મિત્રો એક્સ માઇનસ આઈ વાય, ડી ઝેડ એજ ઇટ ઇઝ ડી એક્સ પ્લસ આઈ ડી વાય. હવે મિત્રો આમાં વાય બરાબર 0 સબસ્ટિટ્યુટ કરીશું આપણે અને ડી વાય બરાબર 0. તો અગેન મિત્રો સેમ મેથડ, આખું ઇક્વેશન મિત્રો એક્સમાં કન્વર્ટ થશે તો આપણે લિમિટ કન્સિડર કરીશું એક્સની 0 to 1 પાઈ એજ ઇટ ઇઝ ઈ રેસ ટુ પાઈ
एक्सनी जगह मित्रों एक्स एज इज वाय बराबर आप 0 मूकी दीए तो मित्रों आ टर्म थी जैसे आखी 0 तो पाई इंटू एक्स माइनस 0 और डी वाय बराबर 0 सो डी एक्स प्लस 0 सो फाइनल कैलक्युलेशन इज इंटीग्रेशन 0 to 1 मित्रों पाई कॉन्स्टंट है टेक आउटसाइड ई रेस टू पाई एक्स इंटू डी एक्स तो अपने जाणी छीए प्रमाण मित्रों ई रेस टू पाई एक्सનું इंटीग्रेशन थशे ई रेस टू पाई एक्स અને છેદમાં मित्रों पाई एक्सનું डेरिवेटिव થશે રેડી ई रेस टू पाई एक्स अपॉन पाई एक्सનું डेरिवेटिव છેદમાં તો पाई થશે રેડી तो ई रेस टू पाई एक्सનું इंटीग्रेशन થશે ई रेस टू पाई एक्स अपॉन पाई सो इंटीग्रेशन ऑफ ई रेस टू पाई एक्स इज ई रेस टू पाई एक्स अपॉन पाई एंड लिमिट इज 0 to 1 આગળ મિત્રો પાઈ છે અને છેદમાં પાઈ છે જેને આપણે કોમન લીધા છે જ્યાંથી કટ થઈ જશે અને મિત્રો લિમિટ એપ્લાય કરીએ તો શું થશે ई રેસ ટુ એક્સની જગ્યાએ 1 મૂકવાના છે તો ई રેસ ટુ પાઈ માઇનસ ई રેસ ટુ 0 1 तो मित्रों अपन इंटीग्रेशन ऑन C1 મળશે આપણને પાઈ ઇન્ટુ ई रेस टू पाई जेड बार डी जेड इज इक्वल टू ई रेस टू पाई माइनस 1 तो आ मित्रों આપણે જે इंटीग्रेशन फाइंड करेल છે ऑन कर्व C1 ઉપર फाइंड करेल છે એ જ રીતે મિત્રો અહીં C2 પર फाइंड करेल છે તમે જોઈ શકો છો सो ट्राई टू फाइंड दी C2 C3 C4 एज योर सेल्फ मित्रों ऑलरेडी C2 C3 C4 फाइंड करेला है फाइनली मित्रों दरेकનું આપણે फाइंड થઈ જાય ત્યારબાદ આપણે ઇક્વેશન 1 માં સબસ્ટિટ્યુટ કરીશું सो यू कैन सी इजीली हियर मित्रों अँ एक्सप्लेन करतो नहीं कारण के तमने ऑलरेडी मेथड खबर पड़ी गई है केवी रीते सोल्व करवानुं छे आगळ जे रीते मित्रों एग्जाम्पल नंबर 9 में फाइंड कर्युं छे ए रीते तमारे C2 C3 और C4 फाइंड करवानुं रहेशे अने मित्रों अँ सिम्पल कैलक्युलेशन आपेलुं छे जे तमे इजीली समझी शकशो रेडी अँ मित्रों आपणे खाली जस्ट सिम्पल इंटीग्रेशन करेल छे आ ई रेस टू मित्रों ई रेस टू माइनस पाई आई वाय छे एनुं इंटीग्रेशन थशे ई रेस टू माइनस पाई आई वाय अने छेदमां मित्रों माइनस पाई आई वायनुं थशे माइनस पाई आई कारण के विथ रिस्पेक्ट टू वाय करीए छीए रेडी तो इंटीग्रेशन में मित्रों भूल नहीं करो એટલે તમને इजीली आंसर मळी जशे ई रेस टू माइनस आई पाई वाय નું ई रेस टू माइनस पाई आई वाय अने छेदमां माइनस पाई आई वाय નું थशे माइनस पाई आई अने त्यारबाद मित्रों सिम्पल आपणे लिमिट सब्स्टिट्यूट करेल छे दरेक में मित्रों सिम्पल इंटीग्रेशन है जो तमे इजीली सोल्व करी शकशो मित्रों फाइनल आंसर आपणे जोईए तो दरेक मित्रों आपणे जे इंटीग्रेशन मेळवेल छे एनी आपणे वेल्यू इक्वेशन नंबर 1 में सब्स्टिट्यूट करेल छे रेडी दिस इज द आंसर ऑफ द C1 दिस इज द आंसर ऑफ कंटूर ऑन C2 दिस इज द आंसर ऑन कंटूर C3 एंड दिस इज द आंसर ऑन द कंटूर C4 मित्रों जे तमने आंसर मळी जाय छे C1 C2 C3 और C4 पर एने आपणे इक्वेशन 1 में सब्स्टिट्यूट करीए छीए हवे मित्रों अहीं सिम्प्लिफिकेशन आपीए आपणे तो ई रेस टू पाई प्लस ई रेस टू पाई तो ए थई जशे मित्रों 2 ई रेस टू पाई -1 ए थई जशे मित्रों -2 अहीं मित्रों प्लस ई रेस टू माइनस पाई आई प्लस ई रेस टू माइनस पाई जे थई जशे +2 ई रेस टू माइनस पाई आई अने आ टर्म्स पण मित्रों 2 टाइम्स छे माइनस ई रेस टू पाई इंटू 1 माइनस आई माइनस पाई इंटू 1 माइनस आई ए पण थई जशे 2 टाइम्स अने दरेकमांथी मित्रों 2 कॉमन निकળી जशे रेडी तो दरेक टर्म्समांथी मित्रों 2 कॉमन लीधा छे तो आपणी वच्चे ई रेस टू पाई प्लस ई रेस टू माइनस पाई आई -1 माइनस आई मित्रों ई रेस टू पाई इंटू 1 माइनस आई छे रेडी तो आने लखाशे ई रेस टू पाई इंटू ई रेस टू माइनस आई आ मित्रों जो पावर है पाई इंटू 1 माइनस आई है तो आपणे सेपरेट करेल है सेपरेट करिए तो आ रीते लखाशे ई रेस टू पाई इंटू ई रेस टू -1 आने अगेन मित्रों आपणे जॉइन करिए एटले शुं थई जशे पाई इंटू 1 माइनस आई थई जशे ये राइट दी पाई सॉरी आमांथी मित्रों अगेन आपणे जॉइन करिए एटले लखाशे ई रेस टू पाई माइनस पाई अगेन पाई कॉमन निकળી जशे એટલે પાછા મળી જશે આપણને ई रेस टू पाई इंटू 1 माइनस आई इन शॉर्ट मित्रों अहीं जे पावर है आपणे सेपरेट करेला है रेडी एटले लखाशे ई रेस टू पाई इंटू ई रेस टू माइनस पाई आई हवे मित्रों आपणे जे प्रूफ करवानुं छे ए जोईए तो मित्रों आपणे प्रूफ करवानुं छे 4 इंटू ई रेस टू पाई -1 तो मित्रों आपणे फाइनल आंसर आ लई आववानो छे 4 इंटू ई रेस टू पाई -1 तो ए प्रमाणे मित्रों आगळ स्टेप में सिम्प्लिफिकेशन आपणे आपी આપણે મિત્રો આન્સર જોઈએ છે 4 इंटू ई रेस टू पाई -1 आ आंसर में मित्रों क्यांय पण टर्म ई रेस टू -पाई आई आवेली है नहीं
ધેટ મીન્સ આપણે આ ટર્મ્સને મિત્રો આમાંથી રિમૂવ કરવી પડશે અને આપણી પાસે ખાલી ટર્મ્સ રહેવી જોઈએ 4 × e⁻⁻⁻1. બટ મિત્રો આપણે ઓલરેડી ફોર્મ્યુલા જાણીએ છીએ e⁻⁻θની. રેડી, e⁻⁻θ બરાબર લખીએ છીએ મિત્રો cos θ પ્લસ i sin θ. એ જ રીતે મિત્રો e⁻⁻⁻θ હોય તો વચ્ચે આવી જશે માઇનસ સાઇન. રેડી, તો cos θ માઇનસ i sin θ થશે. તો એ જે ફોર્મ્યુલા મિત્રો આપણે અહીં એપ્લાય કરીએ છીએ cos e⁻⁻i એના બરાબર લખાશે મિત્રો cos π માઇનસ છે તો વચ્ચે આવશે માઇનસ i sin π. જે રીતે મિત્રો આપણે ફોર્મ્યુલા વાપરીએ છીએ e⁻⁻θ બરાબર લખીએ છીએ cos θ માઇનસ i sin θ. એ રીતે મિત્રો e⁻⁻ બરાબર લખાશે cos π માઇનસ i sin π. તો મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે e⁻⁻ની. સો અવર નેક્સ્ટ સ્ટેપ ઇઝ 2 એઝ ઇટ ઇઝ e⁻⁻ એઝ ઇટ ઇઝ e⁻⁻ બરાબર લખાશે cos π માઇનસ i sin π. -1 એઝ ઇટ ઇઝ માઇનસ એઝ ઇટ ઇઝ e⁻⁻ એઝ ઇટ ઇઝ મિત્રો. e⁻⁻ની મિત્રો કોઈ ફોર્મ્યુલા નથી, આ કોન્સ્ટન્ટ છે. રેડી, તો એઝ ઇટ ઇઝ રહેશે. આપણે ફોર્મ્યુલા લખીએ છીએ e⁻⁻ની. તો અગેન મિત્રો e⁻⁻ બરાબર લખાશે cos π માઇનસ i sin π. આ મિત્રો સિમ્પ્લિફિકેશન આપેલ છે 2 એઝ ઇટ ઇઝ e⁻⁻ એઝ ઇટ ઇઝ. cos π થશે મિત્રો -1 માઇનસ sin π ની વેલ્યુ 0. આ -1 એઝ ઇટ ઇઝ માઇનસ એઝ ઇટ ઇઝ e⁻⁻ એઝ ઇટ ઇઝ અગેન cos π -1 એન્ડ sin π 0. તો ફાઇનલી મિત્રો હવે સિમ્પ્લિફિકેશન આપવાથી આપણી વધશે 2 એઝ ઇટ ઇઝ e⁻⁻ -1 એન્ડ માઇનસ પ્લસ 1 માઇનસ પ્લસ e⁻⁻. તો આ થઈ જશે મિત્રો 2 ટાઈમ્સ e⁻⁻ -2 અને 2 કોમન નીકળી જશે તો મિત્રો થઈ જશે 4 × e⁻⁻1, જે મિત્રો આપણે પ્રૂફ કરવાનું હતું. તો ફાઇનલી આપણને જે ઇન્ટિગ્રેશન છે ઓન ધ કન્ટુર સી π e⁻⁻z⁻dz એ મિત્રો મળે છે 4 × e⁻⁻1. હેન્સ અવર રિઝલ્ટ ઇઝ ધી પ્રૂફ. So this is the solution of this example. I hope you understood this type examples. મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં આપણે નેક્સ્ટ મેથડના એક્ઝામ્પલ જોશું. થેન્ક યુ. હેવ ગુડ ઓલ ઓફ યુ.